આખું વરસ ખટાશ માટે લીંબુના ઓપ્શનમાં વાપરવા માટે કેરીની સિઝનમાં કાચી કેરીનો ઉપયોગ કરી આમચૂર પાવડર અને આંબોળિયા તો આપણે બધા બનાવીએ છીએ, પણ ઘણી વખત અમુક સમય પછી તે કાળા પડી જાય, ફૂગ ચડી જાય કે બગડી જાય છે. આજે કિચન સિરીઝમાં આમચૂર પાવડર અને આંબોળિયા વધારે ખાટા, દૂધ જેવા સફેદ અને આખું વરસ એવા જ કલરના જળવાય અને સારા રહે ને તે માટે કેરી કેવી પસંદ કરવી, કઈ રીતે બનાવવું અને કઈ રીતે બંનેને આખા વરસ માટે સાચવવા તેની ટિપ્સ સાથે બનાવશું. જો આ રીત તમે ફોલો કરશો ને તો તમારા આમચૂર પાવડર કે આંબોળિયા ક્યારેય નહીં બગડે. બનાવવાની શરૂઆત પ્રથમ આમચૂર પાવડર બનાવવાથી કરીએ. આમચૂર પાવડર બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝની 4 એટલે કે વજનમાં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. આમચૂર કે આંબોળિયા બનાવવા માટે હંમેશા રાજાપુરી કે દેશી ખાટી કેરી જ પસંદ કરવી, કારણ કે આ બંને કેરી સ્વાદમાં વધારે ખાટી હોય છે. રાજાપુરી કેરીની આ રીતે છાલ ઉખાડી લેવાની છે. જો છાલ સહિત ખમણી અને આમચૂર બનાવીએ ને તો આમચૂર પાવડર સુકાયા પછી કાળું બનશે, માટે છાલ ઉખાડવી ખૂબ જરૂરી છે. અહીં 4 કેરીની છાલ ઉખાડી લીધી છે. તો મીડિયમ સાઇઝની ખમણ થાય ને તેવી ખમણી વડે કાચી કેરીને ખમણી લેવાની છે. અહીં મોટી સાઇઝના ખમણને બદલે મીડિયમ સાઇઝની ખમણી વાપરવી, જેથી ખમણ સુકાવામાં સમય ના લાગે. 1 કેરીનું ખમણ થઈ જાય ને એટલે હવે ગોટલી કાઢી અને સાઈડમાં રાખશું. આ રીતે બધી જ કેરીનું ખમણ કરી લેવાનું છે. અહીં જુઓ, હવે બધી કેરીનું ખમણ તૈયાર થઈ ગયું છે અને તેમાંથી ખાટું પાણી પણ અલગ થયું છે, તો તેને એમ જ રાખશું. પણ આ કાચી કેરીનું ખમણ એમ જ સૂકવી ના દેતા, આમચૂર બન્યા પછી વધારે ખાટો અને દૂધ જેવો સફેદ કલરનો આવો જ આખું વરસ જળવાઈ રહે ને તેના માટે કંઈક ઉમેરશું. અહીં મેં લીંબુ લીધું છે, તો લીંબુના અડધા ટુકડાનો રસ કાચી કેરીના ખમણમાં નીચોવી દઈશું. હવે એ જ રીતે બીજા લીંબુનો ટુકડાનો રસ પણ નીચવશું અને ત્રીજા ટુકડાનો રસ પણ નીચોવી લેવાનું છે. લીંબુનો રસ નીચવા સમયે લીંબુમાં પડેલા બીજ છે ને તે કાઢી લઈશું. અહીં ટોટલ 1 કિલો કાચી કેરીના ખમણમાં મેં લીંબુના 3 ટુકડા એટલે કે 1.5 લીંબુનો રસ ઉમેર્યો છે. તેની સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર પણ ખમણમાં ઉમેરી દઈશું. બંનેને ઉમેર્યા પછી તેને કાચી કેરીના ખમણમાં હાથ વડે મિક્સ કરીશું. કાચી કેરી ખાટી જ હોય છે, પણ આ સમયે ખમણમાં લીંબુ ઉમેરવાથી લીંબુ સાથે કેરીની ખટાશ સુકાયા પછી 1 વર્ષ સુધી જળવાઈ રહે છે અને તેમાંથી બનતો આમચૂર પાવડર કુદરતી ખટાશ સાથે એકદમ વધારે ખાટો બને છે. તે જ રીતે માત્ર સહેજ એવી હળદર કાચી કેરીના ખમણમાં મિક્સ કરવાથી આમચૂર પાવડર બન્યા પછી દૂધ જેવો સફેદ અને કલરમાં ઉજળો રહે છે અને આખું વરસ આમચૂર પાવડર કાળો પણ નથી પડતો અને બગડતો પણ નથી. અહીં હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આ ડીશને આપણે સાઈડમાં રાખી દઈએ અને આંબોળિયા પણ સાથે બનાવી લઈએ. દાળ કઢીમાં ખટાશ માટે વપરાતા આંબોળિયા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ દેશી ખાટી કેરી લીધી છે. હવે આ કેરીની પણ આપણે એકદમ સરસ છાલ ઉખાડી લઈશું. આંબોળિયા બનાવવા માટે કેરી હંમેશા એકદમ કડક અને કાચી હોય ને તેવી જ પસંદ કરવાની, જેથી આંબોળિયા આખું વરસ સારા રહે. અહીં બધી કેરીની છાલ નીકળી ગયા પછી આ રીતે એક કાચી કેરીને હાથમાં લઈ અને પહેલાં લાંબા મોટા ટુકડામાં કટ કરી લઈશું. એક કેરીના મોટા ટુકડા કટ કર્યા પછી અંદરની એકદમ કડક ગોટલી છે ને તેને કાઢી લઈશું અને કેરીના મોટા ટુકડામાંથી આ રીતે લાંબી લાંબી અને પતલી સ્લાઇસ કરી લેવાની છે, જેથી તેમાંથી બનતા આંબોળિયા છે ને તે એક સરખા શેપના સરસ બને. અહીં જુઓ, એક કેરીની સરસ આવી લાંબી સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે બધી કાચી કેરીને લાંબી ચિપ્સમાં સમારી અને કટ કરી લઈશું. અહીં બધી કેરીને આવી લાંબી સ્લાઇસમાં સમારી લીધી છે, પણ ઘણાને આંબોળિયા બનાવ્યા પછી લાંબા સમય સારા નથી રહેતા કે ફૂગ થઈ જાય છે અથવા તો કાળા પડી જાય છે. તો તેના માટે આપણે આંબોળિયામાં 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને હવે એક લીંબુને અડધું કરી તેનો રસ નીચોવી લેવાનો છે. એટલે કે અહીં ટોટલ મેં 1 લીંબુનો રસ નીચવ્યો છે. લીંબુ નીચવાઈ જાય ને એટલે હળદર, મીઠું અને લીંબુને હાથ વડે જ કાચી કેરીના ટુકડામાં મિક્સ કરશું. આમચૂર પાવડર માટે કેરીના ખમણમાં આપણે હળદર અને લીંબુ ઉમેર્યા હતા, જેથી તે વધારે ખાટા અને દૂધ જેવા સફેદ થાય. આંબોળિયા બનાવવા માટે આપણે કાચી કેરીમાં હળદર અને લીંબુ એટલા જ ઉમેર્યા છે, પણ સાથે મીઠું પણ ઉમેર્યું છે, કારણ કે હળદર, મીઠું અને લીંબુ પ્રિઝર્વેટિવ તરીકે અહીં વર્તી અને આંબોળિયાને કાળા પડવા નથી દેતા અને ફૂગ પણ નથી થવા દેતા અને આખું વરસ દૂધ જેવા સફેદ કડક રહે છે. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આંબોળિયા અને આમચૂર માટે કેરીના મિશ્રણને તડકામાં સૂકવી દઈશું. પ્રથમ એક પતલું કોટનના કપડાને ટેરેસ પર તડકામાં પાથરી દેવાનું છે. હવે તેના પર હળદર, મીઠું અને લીંબુવાળા આંબોળિયા માટેને કાચી કેરીના ટુકડા છે ને તે એકદમ વ્યવસ્થિત ફેલાવી દઈશું.
બધા જ કેરીના ટુકડા ફેલાવાઈ જાય ને એટલે બીજી સાઈડના કાપડ વડે તેને કવર કરી અને ઢાંકી દેવાનું છે, જેથી આછા કપડામાંથી સૂર્યપ્રકાશ જઈ આંબોળિયા સુકાય અને કડક થઈ જાય. સાથે સાથે ટેરેસ પર ધૂળ માટી ઉડે ને તો પણ આંબોળિયામાં ચીપકે નહીં. હવે આ જ રીતે એક ચોખ્ખા કોટનના કપડા પર આમચૂર માટેનું હળદર લીંબુવાળું કેરીનું ખમણ આ રીતે જ ફેલાવી દેવાનું છે. બને એટલા પતલા લેયરમાં કેરીનું ખમણ ફેલાવશું, જેથી તે જલ્દી સુકાઈ જાય. બધું કેરીનું ખમણ ફેલાવાઈ ગયા પછી તેને પણ બીજી સાઈડના કાપડ વડે કવર કરી દઈશું, જેથી સુકાઈ પણ જાય અને ધૂળ કચરો ચીપકે નહીં. આ રીતે આટલા તડકામાં લગભગ 2 થી 3 દિવસમાં જ કેરીનું ખમણ અને ટુકડા બંને સુકાઈ જશે. 3 દિવસ પછી અહીં જુઓ, સુકાયા પછી એક ડીશમાં આમચૂર માટેના કેરીનું ખમણ એકઠું કરી લીધું છે. સુકાયા પછી કલરમાં પણ જુઓ, એકદમ દૂધ જેવું ઉજળું પણ આ ખમણ રહ્યું છે અને એકદમ કડક સુકાયું છે. બસ પરફેક્ટ આમચૂર બનાવવા માટે આવું કડક ખમણ સુકાવવું ખૂબ જરૂરી છે, કારણ કે હવે તેનો પાવડર બનાવવાનો છે, જેના માટે મિક્સરમાં સમાઈને તેટલા કાચી કેરીનું ખમણ છે ને તે ઉમેરી દેવાનું છે. જારમાં સુકાયેલું ખમણ ઉમેરાઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી અને પીસી લઈશું. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા હવે ઉમેરેલા ખમણનો પાવડર થઈ ગયો છે, તો તેમાં વધારાનું સુકાયેલું ખમણ પણ ઉમેરી દેવાનું છે, જેથી બધું સાથે સરસ પીસાઈ જાય. હવે ફરી ઢાંકણ ઢાંકી અને પીસશું. પીસ્યા પછી જુઓ, એકદમ દૂધ જેવો સફેદ ઉજળો આમચૂર પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. છતાં પણ એક સરખો સ્મૂધ આમચૂર પાવડર બનાવવા માટે એક ડીશમાં ચાળણી રાખી પીસાયેલો આમચૂર પાવડર તેમાં ઉમેરી દઈશું. બધો આમચૂર પાવડર ઉમેરાઈ જાય ને એટલે હવે તેને ચાળી પણ લેવાનો છે, જેથી એક સરખો સ્મૂધ પાવડર મળે. બધું ચડાઈ જાય ને એટલે ઉપર રહેલા આમચૂરના ટુકડાને ફરી પીસી પાવડર બનાવી લઈશું. અહીં જુઓ, એકદમ સ્મૂધ આમચૂર પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. ટેસ્ટમાં પણ ચાખશો ને તો તે વધારે ખાટો પણ લાગશે, અને ખાસ કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો આખું વરસ આવો દૂધ જેવો સફેદ ઉજળો આમચૂર પાવડર રહેશે. આમચૂર પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે 3 દિવસ પછી સુકાયેલા આંબોળિયા પણ જોઈ લઈએ. એકદમ કડક આંબોળિયા સુકાઈ ગયા છે અને તે તમને તેના અવાજ પરથી પણ ખ્યાલ આવી જશે. જો તમને આંબોળિયાના આ ટુકડા છે તે થોડા પણ સોફ્ટ લાગે ને તો વધારે તડકામાં 2 થી 3 દિવસ સૂકવી દેવાના, જેથી તે એકદમ કડક થઈ જાય. સાથે જ અહીં જુઓ, હળદર, મીઠું અને લીંબુ ઉમેરેલા હોવાથી કાચી કેરીના આ ટુકડા સુકાયા પછી એકદમ સફેદ અને ઉજળા બન્યા છે અને જરા પણ કાળા નથી પડ્યા. આ આંબોળિયાને પણ કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો એકદમ કડક રહેશે અને ફૂગ પણ નહીં ચડે અને ખરાબ પણ નહીં થાય, અને દૂધ જેવા સફેદ કલરના આખું વરસ જળવાઈ રહેશે. ફ્રેન્ડ્સ, આજે ઘરમાં ઉપયોગી આમચૂર પાવડર અને આંબોળિયા બનાવવાની રીત બધી જ ટિપ્સ સાથે શેર કરી છે. તો જો આ રીતે તમે બનાવશો ને તો તમારી બધી ફરિયાદ દૂર થઈ જશે. તો આ ખૂબ જ ઉપયોગી રેસીપી જરૂરથી અપનાવજો અને સગા સંબંધી ફ્રેન્ડ્સમાં શેર કરજો, અને કોમેન્ટ કરીને કહેજો કે આંબોળિયા અને આમચૂર પાવડર બનાવવાની આ રીત તમને કેવી લાગે. સાથે જ આ વિડીયો જો તમે YouTube પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોય ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયો નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.